વલસાડ જિલ્લામાં તાલુકા પ્રમાણે મતદાનની સરેરાશ ટકાવારી જો અત્યાર સુધીની વાત કરવામાં આવે તો ધરમપુરમાં 20.57%, વલસાડમાં 14.27%, પારડીમાં 18.2%, કપરાડામાં 26.42%, ઉમરગામમાં 18.47%. આમ સરેરાશ કુલ વલસાડ જિલ્લાનું 19.57% મતદાન નોંધાયું છે. વલસાડ જે જીતે એ રાજ્યમાં સરકાર બનાવે તેવો ઇતિહાસ રહ્યો છે. એ બેઠક ભાજપ ઉમેદવાર ભરત પટેલે કર્યું મતદાન, તેમજ મત વિસ્તાર પારનેરા પારડીશાળા ખાતે પરિવાર સાથે મતદાન કર્યું હતું. ભરત પટેલે વડીલોના આશીર્વાદ લીધા હતા અને સમર્થકો સાથે મળી લાઇનમાં ઊભા રહી મતદાન કર્યું. લોકોને પણ વધુમાં વધુ મતદાન કરવા આ લોકશાહીના પર્વમાં અપીલ કરી હતી. બ્યુરો રિપોર્ટ, સત્ય ડે ન્યૂઝ, વલસાડ. ભરતભાઈ આવજો. કઈ નઈ ખાલી થશે. સૌ પ્રથમ તો મારા 179 વલસાડ વિધાનસભાના દરેક મતદાર કાર્યકર્તા, મારા ભાઈઓ બહેનો, યુવાનો, યુવતીઓ સૌને આજના શુભ સવાર અને નમસ્કાર કરું છું. આજે મતદાન એ પવિત્ર મત આપણો છે અને આજે મને વિશ્વાસ છે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે આ ચૂંટણી લડાઈ રહી છે તો દરેક યુવાનો ઢૂઠી મારીને, ભાઈ બહેન, સિનિયર સિટીઝન કે કોઈ પણ આજે નરેન્દ્ર મોદી સાહેબનું વ્યક્તિત્વને જોઈને ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થવાનો છે. અહીં મારો પણ વલસાડ વિધાનસભા તરીકે ભવ્ય વિજય થવાનો છે અને કુદરતની એક લહેર છે જે વલસાડની વિધાનસભા જીતે એ ગુજરાતમાં સરકાર બને છે એ સિલસિલો ચાલુ રહેવાનો છે. ફરીથી મારા દરેક મતદાર ભાઈઓ અને આપણા ચેનલના માધ્યમથી દરેક મતદાર ભાઈઓ, બહેનો, યુવાનો, યુવતીઓ અને કાર્યકર્તા મિત્રોને દરેકને મતદાન કરવા અને મતદાન પોતે પણ કરવું અને બીજાને પણ કરાવી ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થવાનો છે એમાં નિશ્ચિત છે. એમાં સહયોગ અને યોગદાન આપશો, મતદાન કરી યોગદાન આપશો એવી સૌને અપીલ કરું છું. આભાર. ભારત માતા કી જય. જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો, અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આઝાદી સમાચારોની.